ધોરણ 5 ચેપ્ટર 5 તે સરખું દેખાય છે. સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર 5 તે સરખું દેખાય છે. તો પહેલો પ્રશ્ન એમ કહે છે, ત્રુટક રેખાથી બે ભાગમાં વહેંચાતા આકારોમાં કયો આકાર દર્પણ સાથે સરખાવવાથી પૂરું ચિત્ર બનાવશે? જે પૂરું ચિત્ર બનાવે હા માટે સાચું નિશાન અને ના માટે ખોટું નિશાન કરવાનું. બરાબર. તો જો પહેલું ચિત્ર શું કહે છે, દર્પણ મેં કે આડું તો ચિત્ર સરખું ના મળે. ચાલો બીજામાં ના મળે, ત્રીજામાં એ ના મળે, ચોથામાં એ ના મળે, પાંચમામાં મળે. બરાબર. એવી રીતે તમારે રાઈટ કરવાનો છે. બરાબર. એ તમે તમારી રીતે જોઈને કરી દેવાનો. બરાબર. ચલો બીજો પ્રશ્ન જોઈએ. શું ત્રુટક રેખાના આપેલા આકાર પરથી સમમિતિ દર્શાવે છે? એમાં હા લખવાનું છે અને જો ના હોય તો ખોટું લખવાનું છે. તો ભાઈ દર્પણ મેં કહ્યું તો સરખું દેખાય છે, સાચું. એવી રીતે સાચું દોરવાનું છે, ખોટું દોરવાનું છે. બરાબર. એ આવડે એવું છે. ચલો ત્રીજો પ્રશ્ન, ટપકોવાળી રેખાઓને આધારે સરખા ભાગનું અડધું ચિત્ર પૂર્ણ કરો. તો અડધું ચિત્ર પૂરું કરવાનું છે. એ તો આવડે એવું જ છે. ખાલી આ બાજુ જે જમણી બાજુ જે ચિત્ર આપ્યું છે ડાબી બાજુ જે ચિત્ર આપ્યું છે જમણી બાજુ ચિત્ર દોરવાનું છે. બરાબર. ચલો ચોથો જોઈએ. તો નીચે દરેક આકારોમાં સમમિતિ દર્શાવતી ત્રુટક રેખા દોરો. બરાબર. એ વચ્ચે દોરવાનું છે. બંને એક બાજુ બે સરખા ભાગ કરવાના છે. એ આવડે એવું છે. બરાબર. સ્ટાર છે, એમ છે, નિશાની છે. ચલો નીચે મૂળા અક્ષરો આપેલા એ અંકોમાં બે સરખા ભાગ થતાં વિભાજિત થતા મૂળ અક્ષરોના અંકોની ત્રુટક રેખા દોરવાની છે. તો કઈ ત્રુટક રેખા બને છે? તો બીમાં બને. જો ઉપર એ સેમ ટુ સેમ, જે નીચે સેમ ટુ સેમ. બરાબર. એવી જ રીતે આઈ, એક્સ, એચ, ઝેડ, ઈ, 3, સી, એસ, 8. બરાબર. આ બધી બને છે. બરાબર. ઉપર નીચે જે દર્પણ મેં કહે તો સેમ ટુ સેમ નીચે દેખાય. ચલો એવી જ રીતે પ્રશ્ન 6, ડિઝાઇનની બે સરખા ભાગ થતાં વિભાજિત થતાં બે રીતે રંગ પૂરો. બરાબર. કે તમારે વિભાજિત થવાનું. જો અંદર ગોળ નિશાની આપી છે તો બે ભાગ પડીશ તો બેમાં અલગ અલગ રંગ પૂરવાના છે. ચલો એના બહાર ચોરસ આવે છે, ચોરસમાં બે રંગ પૂરવાના. બરાબર. વિભાજિત થાય એ રીતે તમારે રંગ પૂરવાના રહેશે. ચલો 7મો પ્રશ્ન, બોક્સમાં દર્શાવેલા આકૃતિમાં એક એવી ત્રુટક રેખા દોરો કે તેના પર દર્પણ રાખતો તેની સામેની ચિત્ર દેખાય. બરાબર. તો એક તમે બાજુમાં ચિત્ર આપી જમણી સાઈડ, તો એ કઈ જગ્યાએ ડાબી સાઈડ જે ચિત્ર આપ્યું હોય દર્પણ, એ કઈ જગ્યાએ હોય તો બતાવો. તો એક આપણે લીટી દોરવાની છે. બરાબર. જે ડાબી સાઈડ લીટી દોરવાની છે. તો ચલો એવી રીતે પહેલામાં દોરવાની, બીજામાં આવડે એવું જ છે. બરાબર. તેનું ઓપોઝિટ આ ડિરેક્શનમાં કઈ પડછાયો પર એ લખવાનું છે. બરાબર. આવડે એવું જ છે. ચલો પ્રશ્ન 6, 7 તે આવડે એવો, 8 આવડે એવું છે, 9 આવડે એવું છે, 10. ચલો હવે આગળ જોઈએ. તો પ્રશ્ન 8, નીચે આપેલા ચિત્રોનો આકાર પૈકી કયા ચિત્રોનો આકાર અડધો એટલે 1/2 ભાગ ફેરવતા તેના એ જ રહે છે તે રાઈટ દોરવાનું છે. એના એ જ રહે રાઈટ દોરવાનું. જો પહેલામાં અડધું કરીએ તો વસ્તુ એના એ જ રહે તો એમાં રાઈટ કરવાનું છે. બરાબર. એવી રીતે તમારા કેટલા પ્રશ્નો આપેલા છે? 12 પ્રશ્નો. તે તમારી જાતે રીતે કરી દેવાના. બરાબર. ચલો 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. બરાબર. તો બધા આવડે એ વાત છે. ચલો 9મો પ્રશ્ન, નીચે આપેલા આકારોના અડધા ઓટામાં ફેરવવાથી નવો આકાર એવો જ મળે એ રીતે બદલીને ચોરસના ખૂણામાં દોરવાનું છે. એના એ જ વસ્તુ ઓટામાં ફેરવીએ તો કઈ ઉપર હતું એ નીચે આવ્યું. બરાબર. ખાલી બદલવાનું જ છે. ઉપર નીચે કરવાનું છે. અને આ મીંડો છે એ બરાબર 3 આપ્યા છું તો આ બાજુ 3 દોરવાનો છે. એ ખાલી વસ્તુની ખાલી અદલા બદલી જ કરી છે. બરાબર. એવી જ રીતે બીજી સંખ્યા, બીજો, ત્રીજા. બરાબર.
ચલો 10મો પ્રશ્ન શું કહે છે? નીચે આપેલા આકારો પૈકી આકારોમાં 1/2માં ફેરવવાથી પહેલાં જેવો જ દેખાશે આકાર 1/4માં ફેરવવાથી તે પહેલાં જેવો જ દેખાશે? નીચે હા હોય તો હા, ના હોય તો ખોટું કરવાનું, બરાબર. એ આવડે એવું જ છે. જો એક પહેલું ચિત્ર આપ્યું છે એ કમ્પ્લીટ ફેરવીએ 1/2 તો એવું ને એવું જ રહે તો હા લખવાનું છે, ના હોય તો ખોટું લખવાનું છે, બરાબર. ચલો આગળ જોઈએ. તો પ્રશ્ન 11માં 1/2નું ચિત્ર દોરવાનું છે અને 1/4માં ફેરવવાનું છે. તો એ આવડે એવું જ છે. ચલો એવી રીતે નીચે આપેલું છે તમારે જાતે કરવાનું. ચલો પ્રશ્ન નીચે આપેલા બોક્સ પૈકી કયા આકારોમાં 1/3 ભાગમાં ફેરવવાથી તે પહેલાં જેવો જ દેખાશે? તો 1/3 ભાગમાં ફેરવવાનું છે, પહેલાં જેવું દેખાય છે એ રીતે કરવાનું છે. ચલો એ આવડે એવું જ છે. ચોથો 1/6 ભાગમાં ફેરવવાનું છે, તો 6 ભાગમાં ફેરવવાનું છે તો ફેવરાય, બરાબર. ચલો હવે પ્રવૃત્તિ તમારે જાતે ઘરેથી લખી દેવાની.